હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ એવું ફરાળી શકકરિયા અને બટાકાનું શાક બનાવશું। આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એને બનાવવું ખૂબ જ સરળ છે। આ શાકને તમે રાજગરાની પૂરી, રાજગરાની ભાખરી કે પછી સિંગોડાના લોટની પૂરી સાથે સર્વ કરી શકો છો। એ ખૂબ જ ટેસ્ટી લાગશે। તો ચલો શકકરિયા અને બટાકાનું શાક બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે। એની અંદર આપણે 4 થી 5 મોટી ચમચી જેટલું તેલ નાખ્યું છે। આ શાકમાં તમે તેલની જગ્યા પર ઘી પણ લઈ શકો છો, કાં તો પછી તેલ અને ઘી બંને અડધું અડધું પણ લઈ શકો છો। હવે આપણે પોણી ચમચી જેટલું એની અંદર જીરું નાખ્યું છે, 1 નંગ તમાલપત્ર નાખ્યું છે, 2 નંગ લવિંગ, 1 લીલી ઇલાયચી અને અડધા ઇંચનો તજનો ટુકડો નાખીશું। 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં નાખશું। લીલા મરચાં તમારે આમાં તમારા સ્વાદ મુજબ લેવાના છે। તમે આમાં લીમડાના પાન પણ નાખી શકો છો। અડધી ચમચી જેટલું આપણે છીણેલું આદું નાખીશું। આદું નાખવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમે ચોક્કસ એડ કરજો। બધું સરસ રીતે મિક્સ કરીને સ્લો ફ્લેમ ઉપર આપણે 10 સેકન્ડ માટે બધું સાંતળી લેવાનું છે। 10 સેકન્ડ પછી આપણે આની અંદર 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન જેટલું સૂકા કોપરાનું છીણ એડ કરીશું। ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે। 1/4 કપ સિંગદાણાને મેં સ્લો ફ્લેમ ઉપર શેકીને ઠંડા કરીને એને છોતરા કાઢીને મિક્સરમાં કચરો પાવડર કર્યો હતો એ એડ કરી દઈશું। 1 મોટી ચમચી સફેદ તલ ઉમેરી દઈશું અને હવે બધું જ સરસ રીતે મિક્સ કરીને આપણે 30 સેકન્ડ માટે એને સ્લો ફ્લેમ ઉપર સાંતળી લઈશું। 30 સેકન્ડ માટે એટલે કે અડધી મિનિટ સાંતળ્યા પછી હવે આપણે આની અંદર 200 ગ્રામ જેટલા બાફેલા શક્કરિયા ઉમેરી દઈશું। શક્કરિયા કેવી રીતે બાફવા એનો મેં પહેલાં જ વિડીયો બનાવેલો છે। બાફ્યા પછી એને છોતરા કાઢીને મેં આ રીતના મોટા ટુકડામાં કાપી લીધા હતા। 100 ગ્રામ જેટલા આપણે બાફેલા બટાકા એડ કરી દઈશું। એક મીડિયમ સાઇઝનું આ બટાકું છે। મીઠું નાખીશું આપણે આની અંદર 1/2 ચમચી જેટલું। 1 ચમચીની ઉપર 1/4 ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે અને આપણે 1/4 કપ પાણી નાખીશું, કારણ કે સૂકા કોપરાનું છીણ અને સિંગદાણાનો પાવડરના લીધે ખૂબ જ નીચે પેનમાં ચોંટવા લાગે છે, તો પાણી નાખીશું તો સહેજ પણ ચોંટશે નહીં। સરસ રીતે મિક્સ થઈ જાય એ પછી આપણે આની અંદર અડધી ચમચી જેટલો હળદરનો પાવડર નાખીશું। જો તમે ઉપવાસમાં હળદર ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો। તો હવે બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું। બધું સરસ રીતે મિક્સ થઈ જાય એ પછી આપણે આના ઉપર ઢાંકણું ઢાંકીને 2 થી 3 મિનિટ માટે આને કૂક કરવાનું છે। અને જો તમે લાલ મરચું ખાતા હોય તો તમે લાલ મરચું પણ એડ કરી શકો છો। તો હવે આપણે ઢાંકણું ઢાંકી દઈએ। 3 મિનિટ પછી આપણે આને ખોલી લઈશું। વચ્ચે મેં એક વખત એને મિક્સ કર્યું હતું જેથી તળિયામાં નીચે ચોંટે નહીં। હવે આપણે અડધા નંગ લીંબુનો આની અંદર રસ નાખ્યો છે। 1 ટેબલસ્પૂન જેટલો રસ છે। 1 ચમચી આપણે આની અંદર ખાંડ નાખીશું। શક્કરિયામાં પણ મીઠાશ હોય છે, તો ખાંડ જો તમે સ્કીપ કરવા માંગો તો કરી શકો છો। ફરીથી આપણે બધું એક વખત મિક્સ કરી લઈશું। હવે આપણે આની અંદર થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું। આ શાકને આપણે વધારે કૂક કરવાની જરૂર નથી પડતી, કારણ કે શક્કરિયા અને બટાકા ઓલરેડી પહેલેથી આપણે બાફેલા જ લીધા છે। થોડાક આપણે લાસ્ટમાં દાડમના દાણા એડ કરીશું। દાડમના દાણા એડ કરવાથી સબ્જીનો ટેસ્ટ અને લુક બંને ખૂબ જ સરસ આવશે। જો તમે ના નાખતા હોય તો એકવાર ચોક્કસ નાખજો। તો આ શાકને હવે આપણે સર્વ કરી લઈએ। આ શાકને તમે ગરમા ગરમ જ પૂરી, મોરૈયો, કઢી, સિંગોડાના લોટનો શીરો કે રાજગરાના લોટના શીરા સાથે સર્વ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, આ શિવરાત્રી ઉપર આ શાકને તમે ચોક્કસથી ટ્રાય કરજો। અને જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।